હાય દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ધારાસ કિચનમાં। તો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ ઉનાળાની ગરમીની સિઝનમાં ખાવા માટે ઠંડો ઠંડો ક્રીમી આઈસ્ક્રીમની રેસીપી। તો દોસ્તો, 2 ચમચી કસ્ટર્ડ પાવડરથી તમે સરળતાથી ઘરે આઈસ્ક્રીમ બનાવી શકો છો અને આ આઈસ્ક્રીમ બાળકોને તો ખૂબ જ ભાવશે। તમે આવી રીતના ઘરે જરૂરથી ટ્રાય કરો। દોસ્તો, આ આઈસ્ક્રીમ આપણે વેનીલા કસ્ટર્ડમાંથી મેંગો ફ્લેવરમાં બનાવવાના છીએ। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। ઉનાળાની ગરમીમાં ખાવા માટે ઠંડો ઠંડો ક્રીમી આઈસ્ક્રીમ। જેની સામગ્રી આ પ્રમાણે છે। અડધો લીટર દૂધ લીધું છે, તેમાંથી મેં થોડું દૂધ વધ્યું હતું તે 1 કપમાં કાઢી લીધું છે। તેમાંથી મેં તેની સાથે વેનીલા કસ્ટર્ડ પાવડર, 1 કપ ખાંડ, મેંગો એસેન્સ, ચેરી, ડૂટી ફ્રૂટી અને જેલી ડૂટી ફ્રૂટી। તો હવે આઈસ્ક્રીમ બનાવવા માટે મેં કઢાઈ લીધી છે। તે કઢાઈની અંદર આપણે જે અડધો લીટર દૂધ લીધું છે તેને ઉમેરી દઈએ। દૂધને આપણે હલાવીને એક વખત મિક્સ કરી લઈએ। દૂધને હાઈ ફ્લેમ ઉપર ઉકાળવાનું છે। દૂધ એક વખત હાઈ ફ્લેમ ઉપર ઉકળી જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની। દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે કસ્ટર્ડ પાવડર દૂધની અંદર મિક્સ કરી લઈએ। તો કસ્ટર્ડ પાવડરને મિક્સ કરવા માટે આપણે એક બાઉલ લીધું છે। તેમાંથી આપણે જે અડધો લીટર દૂધમાંથી દૂધ 1 કપમાં લીધું હતું તે ઉમેરી દઈએ। તેની સાથે હું 2 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈશ। તો કસ્ટર્ડ પાવડર ઉમેરતી વખતે દૂધ હંમેશા ઠંડુ લેવું, ગરમ દૂધ નહીં લેવાનું। હવે એક પણ ગાંઠા ન રહે તેવી રીતના આપણે કસ્ટર્ડ પાવડરને દૂધની અંદર સારી રીતના મિક્સ કરી લઈએ। તો મેં દૂધની અંદર ભેળવવા માટે વેનીલા કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કર્યો છે। તમે કોઈ પણ કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરી શકો છો। હવે દૂધની અંદર કસ્ટર્ડ પાવડર સારી રીતના ભળી ગયું છે। તો દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે અને તમે જોઈ શકો છો દોસ્તો, એક ઉભરો આવી ગયો છે। ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈએ। તો આપણે ફૂલ ફેટ અમૂલનું જે દૂધ આવે છે તેનો ઉપયોગ કર્યો છે। તમે ગરમ દૂધ અથવા તો કાચા દૂધનો પણ ઉપયોગ કરી શકો છો। હવે તેની અંદર આપણે કસ્ટર્ડ પાવડર ભેળવેલું જે દૂધ બનાવ્યું છે તે ઉમેરી દઈએ અને તેને સારી રીતના દૂધની સાથે મિક્સ કરી દઈએ। કસ્ટર્ડ પાવડરનું દૂધ ઉમેરતી વખતે દૂધને પણ આપણે સતત હલાવતા રહેવાનું છે જેથી કરીને ગાંઠા ન રહે। હવે 1 કપ જેટલી ખાંડ ઉમેરી દઈએ। તેને પણ આપણે સારી રીતના હલાવીને મિક્સ કરી લઈએ। જ્યાં સુધી દૂધ ઘાટું ન થાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે। તો મેં આવી રીતના 2-3-4 કપનો ઉપયોગ કર્યો હતો। તમે વધારે કે ઓછી ખાંડનો ઉપયોગ કરી શકો છો, તમારે જેટલું આઈસ્ક્રીમ ગળ્યું જોતું હોય તે પ્રમાણમાં। તો આપણે સતત આ દૂધને હલાવતા રહેવાનું છે। ફરતી કિનારીએ જે દૂધ ચોટે છે તેને આપણે કાઢતા જવાનું છે। જો તમારે વધારે કસ્ટર્ડ પાવડર ઉમેરવો હોય તો તમે અડધી ચમચી દૂધમાં કસ્ટર્ડ પાવડરને ભેળવીને પણ હજી તેની અંદર ઉમેરી શકો છો। તો આપણે એકદમ સરસ હલાવ્યા પછી તમે જોઈ શકો છો દૂધ થોડું થોડું ઘાટું થઈ રહ્યું છે। તો આઈસ્ક્રીમ માટે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ તૈયાર છે। તેને આપણે ઠંડુ કરવા માટે મૂકી દઈએ। તો દોસ્તો, આ આઈસ્ક્રીમને થોડું બહાર જેવું ક્રીમી બનાવવા માટે મેં અહીં 3 ઓપ્શન લીધા છે। જેમાંથી મેં અમૂલ ફ્રેશ ક્રીમ લીધી છે। તેની સાથે મેં અમૂલની વ્હિપનિંગ ક્રીમ આવે છે જે કેકની અંદર ઉપયોગમાં લેવાય છે તેનો પણ ઉપયોગ કર્યો છે। ને તેની સાથે મેં આપણે ઘરની ફ્રેશ મલાઈ લીધી છે। તો દોસ્તો, આ અમૂલ ફ્રેશ ક્રીમ અમૂલ પાર્લર અથવા તો ડેરી પ્રોડક્ટમાં મળી રહે છે। હવે જે અમૂલની વ્હિપનિંગ ક્રીમ છે તે સરળતાથી નથી મળતી, તેની જગ્યાએ અમૂલ ફ્રેશ ક્રીમ અથવા તો તમે મલાઈનો ઉપયોગ કરી શકો છો। હવે મેં 3 ઓપ્શનમાંથી તમે કોઈ પણ ઓપ્શન પસંદ કરીને આઈસ્ક્રીમ બનાવી શકો છો। તો દોસ્તો, હું આઈસ્ક્રીમ બનાવવા માટે અમૂલ ફ્રેશ ક્રીમનો ઉપયોગ કરી રહી છું। મેં તમને 3 ઓપ્શન આપેલા છે, તેમાંથી તમે કોઈ પણ ઓપ્શન પસંદ કરીને આઈસ્ક્રીમ બનાવી શકો છો।
તો હવે દોસ્તો અમૂલ ફ્રેશ ક્રીમને ફેટવા માટે મેં અહીં એક વાસણમાં બરફ સાથે ઠંડુ પાણી લીધું છે. તેની અંદર આપણે સેન્ટરમાં કોઈ પણ વાસણ મૂકી દઈએ. હવે તેની અંદર હું 1 કપ જેટલી મેં ફ્રેશ અમૂલની મલાઈ લીધી છે. તો હવે આ અમૂલની ફ્રેશ ક્રીમને આપણે હેન્ડ વિસ્કરની મદદથી સારી રીતના ફેટવાની છે. તો આઈસ્ક્રીમ થોડો ક્રીમી બનશે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. આપણે નીચે બરફનું ઠંડુ પાણી રાખ્યું છે, તેની ઉપર આવી રીતના ફેટવાથી તે એકદમ સારી રીતના ફેટાઈ જશે. તો આ ફ્રેશ ક્રીમને ફક્ત 2 થી 3 મિનિટ માટે સારી રીતના ફેટવાની છે. તો દોસ્તો 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને ફ્રેશ ક્રીમ એકદમ સરસ ફેટાઈ ગઈ છે. તેને હજી પણ એક વખત સારી રીતના મિક્સ કરી લઈએ. તો હવે તેની અંદર આપણે ફ્લેવર માટે હું મેંગો એસેન્સનો ઉપયોગ કરી રહી છું. તેના હું 10 થી 12 ટીપા ઉમેરી દઈશ. હવે તેને હું ક્રીમની સાથે એકદમ સરસ મિક્સ કરી દઈશ. તો દોસ્તો આપણે વેનીલા કસ્ટર્ડ પાવડરમાં મેંગો એસેન્સનો ઉપયોગ કર્યો છે, કેમ કે આપણે મેંગો ફ્લેવરમાં આઈસ્ક્રીમ બનાવી રહ્યા છીએ. તમે કોઈ પણ ફ્લેવરનો એસેન્સ લઈને આઈસ્ક્રીમ બનાવી શકો છો. તો હવે મેંગો એસેન્સને આપણે ક્રીમની સાથે એકદમ સરસ મિક્સ કરી દીધું છે. હવે જે આપણે કસ્ટર્ડવાળું દૂધ ઠંડુ કરવા રાખ્યું હતું તેને પણ ઉમેરી દઈએ. તો આપણે કસ્ટર્ડવાળું દૂધ ઉમેરી દીધું છે. તેને હેન્ડ વિસ્કરની મદદથી સારી રીતના મિક્સ કરી લઈએ. એટલે જે કસ્ટર્ડવાળું દૂધ છે તે ક્રીમની સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય. તો હવે હેન્ડ વિસ્કરની મદદથી આપણું કસ્ટર્ડ પાવડર જે ક્રીમની અંદર ઉમેર્યું હતું તે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આઈસ્ક્રીમને સેટ કરવા માટે મેં અહીં એક ડબ્બો લીધો છે. તેની અંદર આપણે જે આઈસ્ક્રીમ બેટર બનાવ્યું છે તેને ઉમેરી દઈએ. આ આઈસ્ક્રીમને આપણે 2 કલાક માટે રેફ્રિજરેટર અથવા તો ફ્રીઝરની અંદર સેટ કરવા માટે મૂકી દઈએ. પછી આપણે ફરીથી તેને હલાવવાનો છે. જો તમારે ઢાંકણ ઢાંકીને આઈસ્ક્રીમ સેટ કરવા માટે ન મૂકવું હોય તો તમે તેની ઉપર આવી રીતના એક પ્લાસ્ટિક કોથળી આવે છે તે પણ આવી રીતના ઉપર મૂકીને ઢાંકણ ઢાંકીને આઈસ્ક્રીમને સેટ કરવા માટે મૂકી શકો છો. તો 2 કલાક પછી આપણે ફ્રીઝરમાંથી બહાર કાઢી લીધું છે. તેને ફરીથી હેન્ડ વિસ્કરની મદદથી હલાવીને મિક્સ કરી લઈએ. તો દોસ્તો આવી રીતના બીજી વખત હેન્ડ વિસ્કર ફેરવવાથી આઈસ્ક્રીમ એકદમ સરસ બહાર જેવો ક્રીમી બનશે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આપણે હલાવીને એકદમ સરસ મિક્સ કરી દીધું છે. હવે તેની ઉપર આપણે થોડી તૂટી ફૂટી ઉમેરી દઈએ. હવે તેની ઉપર આપણે જેલી તૂટી ફૂટી લીધી છે તેના એક એક આવી રીતના પીસ કરીને ઉમેરી દઈએ. તો લાસ્ટમાં હું ચેરીના 2 ભાગ કરીને આવી રીતના ચેરી ઉમેરી દઈશ. હવે આ આઈસ્ક્રીમમાં આપણે ચેરી તૂટી ફૂટી અને જેલી તૂટી ફૂટી ઉમેરી દીધી છે, જે બાળકોને ખૂબ જ ભાવે છે. તો હવે આઈસ્ક્રીમને 7 થી 8 કલાક સેટ કરવા માટે હું આવી રીતના ઉપર ફરીથી ઢાંકણ ઢાંકીને ફ્રીઝરની અંદર મૂકી દઈશ. તો દોસ્તો 7 થી 8 કલાક પછી આપણે આઈસ્ક્રીમને બહાર કાઢ્યો છે. તો આવી રીતના ચમચાની મદદથી તેને કાઢીશ. મારી પાસે સ્કૂપ નથી. જો તમારી પાસે સ્કૂપ હોય તો તમે તેનાથી પણ કાઢી શકો છો. તો હવે આઈસ્ક્રીમને આપણે સર્વ કરી દઈએ. તો આપણે 2 બાઉલ લીધા છે. તેની ઉપર આવી રીતના ચમચાની મદદથી આઈસ્ક્રીમને કાઢી લઈએ. ઉનાળાની ગરમીમાં ખાવા માટે બહાર જેવો ઠંડો ઠંડો ક્રીમી આઈસ્ક્રીમ આપણો મેંગો ફ્લેવરમાં બનીને તૈયાર છે. આ આઈસ્ક્રીમ આપણે વેનીલા કસ્ટર્ડ પાવડરમાંથી સરળતાથી ઘરે બની શકે છે. હવે તેની ઉપર ચેરી, થોડા તૂટી ફૂટીના પીસ આપણે ઉમેરી દઈએ, જેથી કરીને બાળકોને તો ખૂબ જ ભાવે. તો દોસ્તો તમને મારી રેસીપી કેવી લાગી તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવી રીતના તમે બહાર જેવો ક્રીમી આઈસ્ક્રીમ મેંગો ફ્લેવરમાં ઘરે જરૂરથી બનાવો. તમે મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો. મારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હો, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય
તો બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો, જેથી કરીને મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે। તો દોસ્તો હવે આપણે મળીએ આવી જ અવનવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય દોસ્તો।